નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લેક્ચર બીજામાં આપણે નાઉન વિશે ચર્ચા કરવાના છીએ. નાઉન એટલે કે જેન્ડર, જાતિવાચક. જાતિ દર્શાવતા આપણે કેટલાક પ્રશ્નો છે અને આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ, જેના ટોટલ 4 પ્રકાર છે. મસ્ક્યુલાઇન જેન્ડર, જે પુરુષ જાતિ દર્શાવે છે. ફેમિનાઇન જેન્ડર, જે સ્ત્રી જાતિ દર્શાવે છે. કોમન જેન્ડર, જે ઉભયલિંગી હોય છે, ઉભયલિંગી જાતિ દર્શાવે છે. ન્યુટર જેન્ડર, જે નપુંસકલિંગ જાતિ દર્શાવે છે. હવે આ ચારે ચાર જે પ્રકાર છે એને આપણે એક પછી એક ડિટેલમાં આપણે ચર્ચા કરીએ છીએ. જોઈએ પહેલો મસ્ક્યુલાઇન જેન્ડર, જે પુરુષ જાતિ દર્શાવે છે, એટલે કે ડોગ, ફાધર. ફેમિનાઇન જેન્ડર જોવા જઈએ તો સિસ્ટર, મધર. ઓકે. કોમન જેન્ડર, જે ઉભયલિંગી જાતિ દર્શાવે છે. ઉભયલિંગીનો મતલબ એ છે કે જે મસ્ક્યુલાઇન જેન્ડર કે ફેમિનાઇન જેન્ડર નક્કી નથી કરી શકાતું તેને ઉભયલિંગી જેન્ડર કહેવાય છે, એટલે કે કોમન જેન્ડર કહેવાય છે. સ્ટુડન્ટ, છોકરો છે કે છોકરી છે, નક્કી કરી શકાતું નથી, એટલા માટે એને કોમન જેન્ડર તરીકે ઓળખાય છે. પ્રોફેસર, મેડમ છે કે સર છે, નક્કી કરી શકાતું નથી, એટલા માટે કોમન જેન્ડર છે. ટીચર, ડૉક્ટર. ડૉક્ટર ફિમેલ પણ હોઈ શકે અને મેલ પણ હોઈ શકે, નક્કી કરી શકાતું નથી, એટલા માટે એવા જેવા વર્ડ હોય છે જેને કોમન જેન્ડર તરીકે ઓળખીએ છીએ. ન્યુટર જેન્ડર, જેને નપુંસકલિંગ કહેવાય છે. ખાસ કરીને નિર્જીવ વસ્તુ હોય છે તેનો યુઝ અહીં થતો હોય છે. પેપર, પેન, ઓકે, જેવા આવા શબ્દો હોય છે જેને ન્યુટર જેન્ડરમાં આપણે ગણી શકીએ છીએ. નેક્સ્ટ જોવા જઈએ તો આપણા પરીક્ષાની અંદર અલ્ટિમેટ આપણે એટલા માટે ભેગા થયા છે કે આપણે એક્ઝામની અંદર સ્કોર કરવાના છીએ. એક્ઝામ લક્ષી આપણે અહીંયા વાત કરવાના છીએ. ઓકે, જેની વાત કરીએ ચેન્જ ધ જેન્ડર, એટલે કે જાતિને રૂપાંતરિત કરવાના પ્રશ્નો પૂછાતા હોય છે. મસ્ક્યુલાઇન જેન્ડરમાંથી ફેમિનાઇન જેન્ડરનું રૂપાંતર કરવાના પ્રશ્નો હોય છે. તો એના કેટલાક અગત્યના રૂલ્સ મેં તૈયાર કરે છે, જે 3 રૂલ છે, જે ખાસ કરીને આપણી એક્ઝામમાં મેક્ઝિમમ નહીં પરંતુ મિનિમમ ટાઈમમાં સોલ્વ કરી શકાય છે. તો જોઈએ, પહેલો રૂલ એવો છે, રૂલ નંબર 1, ડિફરન્ટ વર્ડ. એવા કેટલાક શબ્દ એવા છે કે જેનું જે મસ્ક્યુલાઇન વર્ડ હોય છે એમાંથી સીધું ફેમિનાઇન વર્ડમાં રૂપાંતર થતું નથી, પરંતુ શબ્દ અલગ હોય છે, જે તમારે યાદ રાખવા જ પડશે. જોઈએ, એ તમને યાદ હોય જ છે, ખાસ કરીને આપણે ખાલી અહીંયા ચેક કરવાના છે. ડિફરન્ટ વર્ડ અલગ જુદા પાડવાના છે, જેથી કરીને આપણો ટાઈમ સેવિંગ અહીંયા અલ્ટિમેટ રહેશે. જોઈએ, સર પુરુષ જાતિ દર્શાવે છે, જ્યારે એને ફેમિનાઇન વર્ડમાં રૂપાંતર કરવું હોય તો મેડમ એવું બોલી શકીએ છીએ. બોયફ્રેન્ડ આપણો જાણીતો શબ્દ. ગર્લફ્રેન્ડ, કિંગ, ક્વીન, કિંગ એટલે રાજા, ક્વીન એટલે રાણી. બ્રધર, સિસ્ટર, હસબન્ડ, વાઇફ. ઓકે. રૂલ નંબર બીજો, એક અગત્યનો રૂલ નંબર બીજો છે, કેટલાક નાઉન એવા છે. નાઉન એટલે તમને બધાને ખબર પડી ગઈ છે. નાઉન એટલે આપણે પહેલા લેક્ચરમાં આના વિશે બહુ ડિટેલમાં ચર્ચા કરી છે. ઓકે, નાઉનની પાછળ ESS લગાવવાથી કેટલાક એવા શબ્દો હોય છે કે જે ડાયરેક્ટ ફેમિનાઇન વર્ડમાં રૂપાંતરિત થઈ જતા હોય છે. જોઈએ, પોએટ તો પોએટેસ, લાયન તો લાયનેસ, ઓથર ઓથોરેસ. ઓકે. રૂલ નંબર 3 છે, કેટલાક નાઉન એવા છે કે જેની અંદર એક નવો વર્ડ એડ કરવાથી ફેમિનાઇન વર્ડમાં રૂપાંતરિત થઈ જતો હોય છે, કાં તો ફેમિનાઇન વર્ડમાંથી મસ્ક્યુલાઇન વર્ડમાં રૂપાંતર થઈ જતો હોય છે. જોઈએ, આપણો જાણીતો શબ્દ બોયફ્રેન્ડ, જેને ફેમિનાઇન વર્ડમાં થઈ જશે ગર્લફ્રેન્ડ. અહીંયા ફ્રેન્ડ શબ્દ કોમન છે, જોજો એ ત્યાં નાઉન છે, પરંતુ એક નવો વર્ડ એડ કર્યો તમે, બોય અને ગર્લ. ચેરમેન, જેને ફેમિનાઇન વર્ડમાં ચેરપર્સન કહેવાય છે. હી ગોટ, સી ગોટ. રૂલ નંબર 4 એવો છે, શક્તિ, ઉર્જા, હિંસા જેવા શબ્દો તમારી નજર સમક્ષ ઊભા હોય ત્યારે એ મસ્ક્યુલાઇન જેન્ડર એટલે કે પુરુષ જાતિ દર્શાવતા હોય છે. એક્ઝામ્પલ તરીકે ધ સન, એક વાક્ય લઈ લઈએ, ધ સન શૂટ હિઝ બ્રાઇટ સે. હવે જ્યારે હી શબ્દની જગ્યાએ ઇટ શબ્દ આવવો જોઈએ, પરંતુ ઇટ્સ આવતો નથી,
પરંતુ ત્યાં હીજ આવે છે, કારણ કે એ પુરુષ જાતિ દર્શાવે છે. ઓકે, ત્યારે આપણે સર્વનામ ચેપ્ટર ભણીશું ત્યારે આ વસ્તુ ડિટેલમાં ચર્ચા કરીશું. ટાઈમ, સમર, વાર. બીજો એક પ્રકાર છે સુંદરતા, કોમળતા, મનોહરતા. આવા જેવા શબ્દો તમને દેખાય એ ફેમિનાઇન જેન્ડરમાં યુઝ થતા હોય છે, એટલે સ્ત્રી જાતિ દર્શાવતા હોય છે. ધ અર્થ, પૃથ્વી. આપણે પૃથ્વી હંમેશા એવું જ કહીએ છીએ કે અમારી પૃથ્વી માતા છે, તો એ સ્ત્રી જાતિ દર્શાવે છે. રિવર, નદી. નદીને આપણે માતા તરીકે ઓળખીએ છીએ. ટ્રુથ, ધ મૂન. ઓકે, કેટલાક વધારાના એક્ઝામ્પલ છે જે તમારી એક્ઝામમાં બહુ જ ખાસ કામ લાગશે. બીજું, તમારી પાસે કેટલાક બીજા આવા એક્ઝામ્પલ હોય તમારી બુકની અંદર, તમારી ગ્રામર બુક, તમારી પાસે કોઈ પણ બુક હોય તો તમારી નોટમાં એડ કરી લેજો, જેથી કરીને તમારું ગ્રામર જે ડેવલપ થશે. ઓકે, બેચલર, તો એનું ફેમિનન વર્ડ થશે સ્પિન્સ્ટર. બોર, સો, ડોગ, બીચ, લેડ, લાસ, લવર, બિલવડ. ઓકે, આ તો કેટલાક 4 શબ્દો હતા. બીજા કેટલાક ઘણા બધા વર્ડો હોય છે જે તમારી નોટની અંદર એડ કરી લેજો. તો ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે લેક્ચર નાઉન સેન્ટરને પૂરો કરીએ છીએ. ખાસ કરી અગત્યતા તમને બતાવવા માગું છું કે પહેલો લેક્ચર નાઉન વિશે બહુ ડિટેલમાં લીધો છે. બીજો લેક્ચર આપણે નાઉન અને જેન્ડરનો લીધો છે. ઓકે, આમાંથી વારંવાર 1 થી 2 પ્રશ્નો આપણી ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષામાં હોય જ છે. ઓકે, તો તમને આમાં નાઉન ચેપ્ટરમાં ક્યાંય પણ ભૂલ લાગતી હોય કદાચ, મને આશા છે કે તમને તમામ કન્સેપ્ટ સારી રીતે સમજાઈ ગયા હશે, પરંતુ ક્યાંક ભૂલ લાગે, તમને ક્યાંક સમજાતું ના હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, તો બેસ્ટ ઓફ લક. થેન્ક યુ.